આણંદના વાસદ ખાતે આવેલા એસવીઆઈટીના વિદ્યાર્થીઓએ એક એવો રોબોટ બનાવ્યો છે જે દવાખાના તથા ક્વોરન્ટાઇન સેન્ટરમાં દર્દીઓના સંપર્કમાં આવ્યા વિના દર્દીઓને પાણી, ખોરાક અને દવા પહોંચાડી શકે. રોબોટની વિશેષતા એ છે કે એની અંદર એક કેમેરો પણ લગાવવામાં આવ્યો છે, જેના મારફતે જે તે જગ્યાએ નિગરાની પણ રાખી શકાય છે. સોશિયલ ડિસ્ટન્સનું પાલન થાય છે કે નહીં તે પણ જોઈ શકાય છે. ઇમેજ પ્રોસેસિંગની મદદથી માસ્ક પહેર્યું છે કે નહીં તે પણ જાણી શકાય છે અને જે તે વસ્તુ યોગ્ય વ્યક્તિના હાથમાં જાય છે કે નહીં તે જોઈ શકાય છે. આ રોબોટ મોબાઈલ ફોનની પણ ઓપરેટ કરી શકે છે અને તેના કેમેરાનું ટેલિકાસ્ટ મોબાઈલ ફોનમાં જોઈ શકાય છે, એટલે કે ગમે ત્યાંથી તેને ઓપરેટ કરી શકાય છે. આ રોબોટના સર્જક અનિલ ઉપાધ્યાયના ઘરમાં જે ઇલેક્ટ્રોનિક સાધનો ઉપલબ્ધ હતા તેનાથી તેમણે આ રોબોટ બનાવ્યું છે. આમાં ટેમ્પરેચર સેન્સર લગાવવાથી સામેવાળા વ્યક્તિનું ટેમ્પરેચર કેટલું છે તે પણ જાણી શકાશે અને જો તેનું કોમર્શિયલ લેવલ પ્રોડક્શન કરાય તો તે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેમ છે. એક ડિવાઇસ બનાયા જો રિમોટલી કમ્યુનિકેટ કર સકે, ઉસકો મૂવમેન્ટ દે સકે ઓર ઉસકે અંદર એક કેમેરા ઇન્સ્ટોલ કિયા, જૈસે કે વો વીડિયો રિમોટલી મુજે મોબાઈલ મેં ફીડ કર સકે ઇઝીલી. હોસ્પિટલ્સ મેં જ્યાદાતર યુઝ હો સકતા હૈ, એઝ એ મેરે બહુ સારા રિલેટિવ્સ ડોક્ટર્સ હૈ, ઉનકો મેને બાતચીત હોતી રહેતી હૈ, તો ઉનકે લિયે મેને સોચા યે કે યે હો સકતા હૈ. ઉનકો બહુ સેફટી રખની પડતી હૈ, જો કોવિડ પેશન્ટ્સ હૈ, જો ક્વોરન્ટાઇન હૈ, ઉનકો કેસે નજર રખ સકે ઉન પે. રોબોટ કા નિર્માણ કિયા થા और ये रोबोट लॉकडाउन पीरियड के दौरान उसके घर में जो संसाधन उपलब्ध थे उससे बनाया गया था. इस रोबोट की मदद से COVID-19 के पेशेंट्स को आइसोलेशन वार्ड में भोजन, पानी व दवाएं पहुंचाई जा सकती है और इस तरह से इस रोबोट की मदद से हेल्थ केयर पर्सनल कम से कम COVID-19 के पेशेंट्स के कांटेक्ट में आकर के उनकी सेवा कर सकते हैं. ये एक पर्पस सर्व होता है, ब्लूटूथ और वाईफाई के सहायता से ऑपरेट होता है. तो ऐसा एक ये छोटा प्रयास यहाँ के इंस्ट्रूमेंटेशन एंड कंट्रोल के तीसरे सेमेस्टर के तीसरे वर्ष के विद्यार्थी ने किया है और इस पर यदि थोड़ा काम और किया जाए तो ये एक कमर्शियल रूप भी धारण कर सकता है और आने वाले वर्षों में ये एक अच्छा उपयोगी रोबोट साबित हो सकता है, ऐसा मेरा विश्वास है.